હરિઓમ બાળકો, મેમ હરિઓમ બોલે ને સામે તમારે પણ બોલવાનું હરિઓમ. તો ચાલો આજનો વિષય છે આપણો ગણિત. કયો વિષય છે? ગણિત. ગણિત વિષયમાં આપણે ચિત્ર ગણવાના છે અને અંક સામે જોડવાના છે. તો ચાલો, ધોરણ છે આપણો જુનિયર કેજી અને વિષય છે આપણો ગણિત. તો ચાલો સૌ પ્રથમ આપણે લખીશું ધોરણ આપણો. જુનિયર કેજી છે, કહું છે જુનિયર કેજી, અને વિષય આપણે આજે લેવાનો છે ગણિત. ગણિત વિષયમાં આપણે 1 થી 18 શીખ્યા છીએ અને એમાંથી જ આપણે ચિત્રો લેવાના છે. શરૂઆતમાં આપણે 1 થી 10 શીખ્યા અને એમાં થોડા ચિત્રો લીધા, થોડા મણકા લીધા, એ રીતે આપણે ધીમે ધીમે શીખ્યા છે. હવે જ્યારે 1 થી 20 આપણે શીખવાના હોઈએ તો 18 સુધીના મોટા એટલે કે મોટી સંખ્યા અને વધારે ચિત્રો પણ આપણે ગણવાના છે. તો જ્યારે આપણે ચિત્રો ગણીએ કે મણકા ગણીએ, મેં તમને કહું છું કે પેન્સિલથી લીટી કરીને જ ગણવાનું રાખો. દર વખતે તમારી વર્કશીટ આવે છે, મેં જોવે છે, સીધા જ જવાબ લખાઈ જાય છે. 5 ચિત્ર આપ્યા હોય તો અહીંયા પેન્સિલથી લીટી કર્યા વગર 5 અને 5 સીધો જવાબ ગણી જાય છે. પણ એમ નહીં કરવાનું, મેં તમને શીખવાડ્યું છે. પેન્સિલથી લીટી કરો, પેન્સિલથી લીટી કરી ને તો આપણે ક્યાંય ભૂલ ના પડે, આપણો જવાબ સાચો આવે. ક્યાંક એવું ના બને કે જે સીધા જવાબ લખાઈ જાય છે એવા લિસ્ટથી પણ લખી શકતા હોય તો એ યોગ્ય નથી. વાલીશ્રીને પણ કહું છું કે વિદ્યાર્થીને જ્યારે ગણિતમાં ભણાવો છો, શીખવાડો છો, તો વિડીયોમાં જેવી રીતે મેમ લીટી કરીને ગણતરી કરે છે બોલીને, એ રીતે તમે પણ વિદ્યાર્થીને શીખવાડો, બાળકને શીખવાડો, જેથી કરીને મોટા ધોરણમાં એને અઘરું ના બને. જુનિયર કેજી છે, સરળતાથી સિનિયરમાં જશે, પહેલામાં જશે, બીજામાં આગળ જશે. પણ જેમ જેમ આગળ જશે ગણતરી કરવામાં એને ભૂલ પડશે, ક્યાંક એનામાં કચાશ રહી જાય. શરૂઆતથી જ આપણે એને ટેવ પાડવાની કે પેન્સિલથી લીટી કરતા જાઓ, ગણતા જાઓ, બોલતા જાઓ અને પછી તમે જવાબ લખો. વિદ્યાર્થી આપણા એટલા જલ્દી ગણતરી કરી શકે એ શક્ય નથી અને એના કારણે ક્યાંક ખોટા જવાબ લખાઈ જાય, એમનું ખોટું પડે. માટે પહેલાથી જ આપણે પેન્સિલથી લીટી કરીને પછી જે જવાબ આવે એ લખવાનો. આ મારા અનુભવ બોલે છે કે જ્યારે પરીક્ષા હોય તો અમે એક એક પ્રશ્ન એમને સમજાવતા હોઈએ કે ભાઈ આ પ્રશ્ન આવ્યો છે, એમાં આવે એવું લખવાનું છે કે મણકા ગણો, ચિત્ર ગણો અને સાચી સંખ્યા લખો. એટલે વિદ્યાર્થી 5, 4, 10, 12, 15 જે એના મનમાં આવે જવાબ લખી નાખે છે, ત્યાં એ માઇનસમાં જાય છે. એના બધા જ પ્રશ્નોમાં ખોટા જવાબ પડે છે. કારણ છે કે એણે જલ્દી લખી નાખ્યું છે, મનમાં એને જે આવ્યું એણે જવાબ લખ્યો છે.
તો એ વસ્તુ અહીંયા આપણે નથી કરવાની. આપણે વિદ્યાર્થીને બાળકને સમજાવવાનું છે ક્યારે પણ આપણે વર્કશીટ લઈને બેસીએ એક એક પેન્સિલથી લીધી અને કરાવતા જાઓ, શાંતિથી બોલાવતા જાઓ અને પછી એનો જવાબ એ લખે એ રીતે આપણે સિસ્ટમ રાખવાની છે. એ રીતે જ્યારે પેન્સિલથી લીટી કરીને જવાબ લખશે તો હું એવું માનું છું કે એને આપણી પણ જરૂર નહીં પડે, જાતે લખશે, પેન્સિલથી ગણશે અને એનો જવાબ લખશે. માટે વર્કશીટ દરેકની સીધા જવાબ લખાઈને આવે છે એવું ના કરતા પેન્સિલથી એક એક ચિત્ર એક એક મણકા ગણવાનું રાખો અને પછી જે જવાબ આવે લખે ને તો એને સરળતાથી આવડે અને જલ્દી આવડે. તો ચાલો ધોરણ છે આપણું જુનિયર કેજી અને વિષય છે આપણો ગણિત. કયો વિષય છે? ગણિત. તો ચાલો સૌ પ્રથમ આપણે અહીંયા લખીશું ચિત્ર ગણીને સાચી સંખ્યા લખો. 1 થી 10માં ઘણા ચિત્રો આપણે ગણ્યા છે, હવે આપણે 11 થી 18માં પણ લેવાના છે. વધારે ચિત્રો ગણતા આપણે શીખવાનું છે અને એટલે જ પેન્સિલથી લીટી કરવાની આપણે જરૂર પડશે અને પાડવાની છે. પેન્સિલથી લીટી કરતા જાઓ, બોલતા જાઓ અને એનો જે સાચો જવાબ આવે અને એ કામ તમે શાંતિથી કરશો તો ક્યારેય તમારા જવાબ ખોટા નહીં આવે અને તમે વ્યવસ્થિત લખી શકશો. તો ચાલો ચિત્ર ગણીને સાચી સંખ્યા લખવાની છે. ચાલો ચિત્ર ગણીને સાચી સંખ્યા આપણે લખવાની છે. હવે ચિત્રો ગણવા માટે આપણે શું કરવું પડે? પેન્સિલથી લીટી કરવાની, સાથે સાથે તમને એકડ એકથી, મેમે તમને ભલે 18 શીખવાડ્યા છે પણ એકડ એકથી 20 તો આપણને બોલતા આવડવું જોઈએ, મેમ દરરોજ શીખવાડે છે બરાબર. હવે એ તમને એકડ એકથી 10 કે 18 સુધી જો આવડે, મેમે શીખવાડ્યું છે 18, હવે આપણા મોટા મોટી સંખ્યા આપણે લીધી છે એટલે તમારે 1 થી 18 તો બોલતા શીખવું જ પડે. તો એ 1 થી 18 તમને આવડે તો જ તમે આ ગણતરી સાચી કરી શકો. તો ચાલો પેન્સિલથી લીટી કરવાની છે અને પછી એનો સાચો જવાબ લખવાનો છે. ચાલો 1 2 3 4 5 6 7 8 9
આપણે લખીશું એકડ ચોગડ જૂન. જૂન તમે કે એકડ થી 18 સુધી આપણને આવડવું જોઈએ બોલતા અને લખતા, તો તમે આ સાચા જવાબ લખી શકો. ચાલો ફરી છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. તો તેર કેવી રીતે લખાય? એકડ તગડ તેર. અહીંયા આપણે લખવાનો એકડ તગડ તેર. ચાલો ઝાડ ગણવાના છે ભાઈ. આપણે પેન્સિલથી લીટી કરતા જવાનું અને એકડીથી બોલતા જવાનું. ચાલો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. તો બાર કેવી રીતે આપણે લખીશું? એકડ વગર બાર. ચાલો અહીંયા આપણે લખીશું એકડ વગર બાર. અને હવે છેલ્લે એકડથી બોલતા જાઓ, પેન્સિલથી લીટી કરતા જાઓ. ચાલો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. બે એકડા અગિયાર. તો ચાલો અહીંયા આપણે કરવાના છે ભાઈ બે એકડા અગિયાર. તો આજનું આપણું લેસન છે કે ચિત્ર ગણીને સાચી સંખ્યા લખો. હવે આ તો આપણે લખી લીધું છે, પણ એકડીથી વીસ પણ આપણે એના ઉપર નજર કરવાની છે. લીંબુ કર્યું છે એકડે થી 18 આપણે શીખ્યા. એકડ 18 સુધી આપણે શીખ્યા છે. બે બાકી છે, એ પણ આવડી જશે. તો ચાલો એકડ એક બગડ બે ત્રગડ ત્રણ ચોગડ ચાર પાંચડે છગડે છય સાતડે સાત આઠડે આઠ નવડે નવ એકડે મીંડે દસ. એકડે મીંડે દસ પછી બે એકડા અગિયાર. એકડ બગડ બાર. એકડ તગડ તેર. એકડ ચોગડ ચૌદ. એકડ પાંચડ પંદર. એકડ છગડ સોળ. એકડ સાતડ સત્તર. એકડ આઠડ અઢાર. એકડ નવડ ઓગણીસ. બગડે ને મીંડે વીસ. તો આ રીતે તમારે પણ એકડેથી વીસ મોઢે પણ બોલવાનું. અને મેં કહું છું ભાઈ કે 10 રૂપિયાની નોટ આવે છે નાની ચોરસ ખાનાવાળી, એ લાવો અને એના એક એક પાનામાં એકડેથી 10 અને અગિયારથી 20 લખતા. તો એ રીતે પણ તમને મૌખિક લેખિત આવડી જશે, બોલતા આવડી જશે. તો ચાલો આજે ગણિત વિષયમાં ચિત્ર ગણીને સાચી સંખ્યા લખવાની છે. મેમ તમને વારંવાર કહે છે હવે પછી વર્કશીટમાં
સીધી વર્કશીટ આપવી જોઈએ નહીં, પેન્સિલથી લીટી કરીને જ ગણતરી કરવાની. તો ચાલો આજે આપણે ડિજિટલ વિડીયોમાં વાર્તા જોવાની છે, મગર અને વાંદરો જોઈશું ને ભાઈ. ચાલો છપાક કરતો કૂદકો મારી
તરત જળ ઉછળી ગયું. થોડીક વાર રાહ જોઈ મગર કંટાળી. પછી મગર કહે, વાંદરાભાઈ, હે વાંદરાભાઈ, હવે કેટલી વાર છે? આ સાંભળી વાંદરો બોલ્યો, એ મૂરખ મગર ભાઈ, કાચું તો છે ને શરીરમાં જ હોય. આ તો તમારાથી બચવા માટે મેં યુક્તિ કરી હતી અને તમને ખબર ના પડી. હવે તમારી આખી ગીતા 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 જગડે વાત કરશો. વાંદરાએ કેવી સરસ મજાની યુક્તિ કરી. જો આ યુક્તિ ના કરી હોત તો વાંદરા ભાઈ શું થાત? માટે જ કહ્યું છે મારા દોસ્તો કે જે કામ બળથી ન થાય તે કામ કળથી થાય. સમજ્યા? સમજી ગયા. વિદ્યાર્થી મિત્રો, મગર અને વાંદરાની વાર્તા આપણે જોઈ. વાંદરાને કેવી બુદ્ધિ સૂજી. એ ઝાડ બાજુ પાછું વળ્યો, ઝાડ ઉપર જતો રહ્યો અને એણે શું કહ્યું મગરને? કે આપણો કાળજું ક્યાં હોય? આપણા શરીરમાં જ હોય. પણ મૂરખ મગર અને હોશિયાર વાંદરો હતો. તો આ રીતે દરેક વાર્તાઓને જોઈને એમાંથી આપણે પણ શીખવાનું છે કે ક્યાંક આપણે પણ મૂર્ખ ના બનીએ. આપણે પણ હોશિયાર થવાનું છે, રહેવાનું છે. નાના મોટા કોઈ પણ પ્રશ્નો હોય હોશિયારીથી કામ લેવાનું. અને તમે જોયું ને કે વાર્તા દ્વારા આપણને ઘણું બધું જાણવા મળે છે કે જીવનમાં કઈ રીતે રહેવું જોઈએ, સારું અને ખરાબ બંને આપણને એમાંથી શીખ મળે છે. પણ આપણે કઈ શીખ લેવાની હોય કે સારી, આપણે મૂરખ મગર ના બને, આપણે શું થવાનું છે? હોશિયાર વાંદરો કેવો, એણે હોશિયારી કરી ભાઈ કે કાળજું તો મારા શરીરમાં છે. તો એ રીતે પણ વાર્તાઓમાંથી આપણે કંઈક શીખવાનું. અને આ વાર્તા પણ તમને મેં જે બતાવી છે એ તમારી વિડીયોમાં એકવાર બે વાર સતત જોયા પછી પણ એ વાર્તા તમને આવડવી જોઈએ અને ઘરના દરેક સભ્યની સામે તમારી વાર્તા કહેવાની. ચાલો આજે બીજી પણ વાર્તા બતાવું છું, કાચબો અને સસરું. તો ચાલો, મિત્રો બોલો તો આ પ્રાણીનું નામ શું? આ પ્રાણી તમે ક્યાં જોયું છે? સાચી વાત, કાચબો પાણીમાં પણ જોવા મળે અને જમીન પર પણ રહી શકે. ખેતરોમાં અને જંગલોમાં પણ તે જોવા મળે. હા, પણ એક વાત ખરી, આ કાચબો ખૂબ ધીમે ધીમે ચાલે. જો છે ને કેટલું ધીમે ધીમે ચાલે છે. આ પ્રાણી કયું?
બાય દોસ્તો આજે હું તમને કાચબા અને સસલાની વાત કહીશ બરાબર એક હતો સસલો અને એક હતો કાચબો જંગલમાં ઊંચા ઘાસ મારે સસલાને પોતાની ઝડપી ચાલમાં ખૂબ અભિમાન થયો કાચબો ભાઈ તો બચારા ધીમે ધીમે ચાલે એક દિવસ આ સસરો કાચબાને કહે કાચબા ભાઈ તમે આમ ધીમે ધીમે કેમ ચાલો છો મારી કેમ ઝડપથી તો ચાલે બધા આ સાંભળી કાચબો બચારા એકદમ નમ્રતાથી બોલે સસલા ભાઈ મારા વગાના એટલે હું ધીમે ધીમે ચાલું છું પણ સાચું કહું સસલા ભાઈ ખોટું અભિમાન ના રાખ્યું આ સાંભળી સસલા ભાઈ ઉઠી જાય રૂઆ પેટ બોલ્યા અલ્યા કાચબા મારી સાથે ધોરણે હિપાઈ કરી છે આ સાંભળી કાચબો ફરીથી ધીમે ધીમે એક દિવસ તે શિયાળ સસલાએ શિયાળને એમ્પાયર બનવા કહ્યું શિયાળ તૈયાર થયો સસલો કાચબાને કહે એ કાચબા ચાલ ભરવાની ઘડી ફાઈ લઈએ આ શિયાળ ભાઈ છે ને એ આપણો નિર્ણય કરશે કાચબા ભાઈને જરા ઈચ્છા ના હતી પણ શું કરે બચારો છતાંય તૈયાર થઈ ગયો શિયાળે બંને જણે શું કરવાનું તેની સમજણ આપતા કહ્યું શર્માઈને ઘાસમાં ધંધે કરો
જોઈને વાત દોસ્તો અભિમાની સસલાની એવી દશા થઈ કોઈ કે સાચું જ કહ્યું છે કે અભિમાન કરે તે હારે અને નમ્ર રહે તે જીતે. બાળકો મજા આવી ગઈ ભાઈ? આજે આપણે બે વાર્તા જોઈ, મગર અને વાંદરો, કાચનું અને સસલું. તો બંનેમાંથી આપણને કંઈક શીખવા મળ્યું. કાચનું અને સસલું, તો કાચબા ભી શાંત હતા, ધીમે ધીમે ચાલતા હતા. સસલાભાઈ અભિમાની ફાસ્ટ દોડ્યા, તો છેવટે કોની હાર થઈ? સસલાભાઈને. આમાંથી આપણે શીખવાનું કે જીવનમાં કોઈ પણ વસ્તુથી અભિમાન નહીં કરવાનો અને નમ્રતા આપણામાં હોવી જોઈએ. કહેવત છે, નમવામાં નવગુણ છે, એટલે કે જે નમે એ સૌને ગમે. તમે તો જૂનાના બાળકો છો, તો અમુક શબ્દો તમને ખબર પણ નહીં પડતા હોય કે અભિમાન અને મૂર્ખ અને હોશિયારીને અમુક શબ્દો તમને વાત છે સમજવાની કદાચ, છતાં પણ આપણે વાર્તાથી તે શીખવા મળે કે હંમેશા આપણે નમ્રતા આપણામાં હોવી જોઈએ, નમ્રતા રાખવી જોઈએ. ક્યાંય પણ ઊંચા અવાજે બોલવાનો, જીદ કરવાની, રડવાનું, ખોટી હટ કરવાની, એ બધું આપણામાં હોવું જોઈએ નહીં. તો ચાલો આજે આપણે બે વાર્તા જોઈ છે. ઘરના સભ્યને તમે વાર્તા જરૂરથી કહેજો. આ રીતે પણ આપણે ટીવી જોઈને થોડું ભણીશું અને થોડું બાળગીત, બાળ વાર્તા, સામાન્ય જ્ઞાનનું પણ ભણતા રહીશું. તો ચાલો આજે આટલું. હરિઓમ.